નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડિજિટલ વિદ્યાલય યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। મિત્રો, આપણે જે ધોરણ 12 સાયન્સમાં સંકલન ચેપ્ટર શીખતા હતા તેમાં ઓલરેડી 7.1 અને 7.2 અપલોડ થઈ ગયું છે। જો તમે ન જોયું તો ખાસ કરીને જોઈ લેજો। અને 7.3માં આપણે 1 થી લઈને 16 દાખલા ગણેલા છે, બરાબર? તે પણ ન જોયા હોય તો ખાસ કરીને જોઈ લેજો। તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, બરાબર? ચાલો, આજે આપણે વાત કરવાના છીએ 17મા દાખલા વિશે। तो जो 17मा दाखला में शू कहे भाई, तो कि इंटीग्रेशन sin क्यूब एक्स प्लस कोस क्यूब एक्स छेद में sin स्क्वेर एक्स कोस स्क्वेर एक्स, बराबर? तो आ रीतना तमने आपेलू छे। आपणे बात शू करी थी भाई कि नीचे जो तमने प्लस के माइनस आपेलू होय तो तमारे शू करवानुं होय भाई, नीचे जो प्लस के माइनस आपेलू होय तो एना बराबर तमे शू लेता था, आदेश लेता था अने उपरनो dx सारे कट करवानी ट्राय करता था, बराबर? एटले आ दाखलो आम जोवा जाए तो थोड़ोक स्पेशियल छे। शुं काम? तो कि नीचे जो प्लस के माइनस नथी आपेलू, એટલે આવો દાખલો પૂછે ને એટલે છોકરો છે ને એમ શું થઈ જાય, આમ હેપતા જાય કે ઓહ કેવડો મોટો દાખલો પૂછીને કેમ। પણ આવા જે ગુણાકારવાળા દાખલા હોય ને સાવ ઈઝી હોય। એમાં શું કરવાનું હોય ખબર છે? ડાયરેક્ટ તમારે આને છે ને આને છેદમાં મૂકી દેવાનું। શું કરવાનું? છેદમાં મૂકી દેવાના। જો આપણે ટ્રાય કરીએ ભાઈ, આને આપણે આના છેદમાં મૂકો તો આમ થશે i બરાબર ઇન્ટિગ્રેશન sin ક્યુબ એક્સ છેદમાં sin સ્ક્વેર એક્સ ઇન્ટુ cos સ્ક્વેર એક્સ પ્લસ cos क्यूब एक्स छेद में sin स्क्वेर एक्स इंटू cos स्क्वेर एक्स dx। क्लियर? आ रीतना आवी जशे। हवे जे कट थाय छे एने आपणे कट करी नाखी। अहींया sin घन छे अने अहींया sin स्क्वेर छे तो एनो मतलब 2 वखत sin कट थशे, एटले अहींया 2 वखत आ कट थशे अने 1 वखत अहींया sin वधशे, बराबर? तो हवे आपणे आने आ रीतना लखी नाखीए भाई, 1 वखत sin वधे छे, बराबर? तो आपणे आम लखी नाखी 1 वखत sin अने cos ने आपणे 2 वखत लखी नाखी cos x इंटू cos x प्लस आमा cos cos 2 वखत कट थई जाय छे, एक वखत cos वधे छे अहींया अने नीचे छे sin स्क्वेर वधे छे तो एने आपणे 2 वखत पाछा लखी नाखीए, बराबर? आ लखवा पाछळनुं रीजन काई नथी। हवे पाछुं आपणे सेपरेट आपो छे तो sin ना छेदमां cos એટલે શું થાય? તો કે tan x થઈ જશે અને 1 ના છેદમાં cos એટલે શું થઈ જશે? sec x થઈ જશે પ્લસ cos ના છેદમાં sin એટલે શું થઈ જશે? cot x થઈ જશે અને 1 ના છેદમાં sin એટલે શું થઈ જશે ભાઈ? cos x x થઈ જશે। રેડી? बराबर? हवे जो आ जोयेलुं लागे के नथी लागतुं? आ डायरेक्ट सूत्र ज छे। जो tan x इंटू sec x एनुं संकलन शुं थाय? sec x थाय के न थाय? तो डायरेक्ट आनो आंसर आवी गयो आपणे sec x प्लस cot x इंटू cos x x एनुं शुं थाय भाई? याद करो, cot x इंटू cos x x शुं थाय? याद करो, छे याद? जो भाई सूत्र ज छे, बराबर? चलो हूँ एने आ अत्यारे आंसर लखतो नथी, ए तमारे कॉमेंट करवानुं छे, बराबर? प्लस c કે આનું સંકલન શું થાય ને બેઠે બેઠું સૂત્ર જ છે, એમાં કાંઈ કહેવા જેવું છે નહીં। આ બંને બેઠે બેઠા તમારે સૂત્ર જ છે, એટલે આનો આન્સર તમારે શું કરવાનું છે ભાઈ? કોમેન્ટ કરવાનો છે કે આનું સંકલન શું થાય ને એ, બરાબર? એટલે મને ખબર પડે કે કેટલા વિદ્યાર્થી એવા છે કે જે વિડીયો છે એ પૂરેપૂરો જોવે છે અને સરખી રીતના ભણે છે, એટલા માટે। રેડી? આ તો સાવ ઇઝી દાખલો થયો, બરાબર? સેમ ટુ સેમ આ છે એના જેવો જ આ લાગે છે કે નથી લાગતો? જોવો છે ને, cos 2x ના છેદમાં અને cos sin 2x sin સ્ક્વેર ના છેદમાં एम मूको तो डायरेक्ट थशे नहीं, बराबर? पण अहींया जो आ तमने cos 2x देखाय छे, बराबर? એટલે હવે યાદ કરો ફોર્મ્યુલા। મેં તમને કીધી હતી sin 2x અને cos 2x આની ફોર્મ્યુલા તમને આવડવી જ જોઈએ, બરાબર? તો જો cos 2x હોય તો cos 2x ની ફોર્મ્યુલા કઈ આવે છે ભાઈ? sin સ્ક્વેર આવે। તો કે જો આવી ફોર્મ્યુલા આવતી યાદ કરો જીને, 1 માઈનસ cos 2 થીટા ઇક્વલ ટુ 2 sin સ્ક્વેર થીટા। અહીંયા જે ખૂણો હોય એના કરતાં અડધો થઈ જાય। રેડી? તો એનો મતલબ એવો થયો કે 1 માઇનસ cos 2 થીટા ઇક્વલ ટુ 2 sin સ્ક્વેર થીટા થાય। જો આ માઇનસ આ બાજુ આવી જાય તો પ્લસ થઈ જાય, તો આમ થઈ જશે 1 બરાબર cos 2 થીટા પ્લસ 2 sin સ્ક્વેર થીટા। થાય કે ન થઈ જાય? જો અહીંયા ખૂણો હોય એના કરતાં અહીંયા ડબલ થઈ જાય અને અહીંયા બગડો આવે છે। રેડી? હવે કમ્પેર કરવાની યાર, જોઈ લ્યો, cos 2 થીટા એટલે cos 2x, અહીંયા 2 sin સ્ક્વેર થીટા એટલે અહીંયા 2 sin સ્ક્વેર x। आ तो बैठे बैठे सूत्र आई गयो, आ तो साव इजी थई गयो। तो आनी जगह शुं मूकी देवानुं? 1, बराबर? अहींया तमारे ब्रेकेट में लखी नाखवानुं એટલે તમને આઈડિયો રહે કે આપણે કયું સૂત્ર વાપર્યું છે, બરાબર? તો અહીં મૂકી દો 1, તો આમ થઈ જશે i બરાબર ઇન્ટિગ્રેશન 1 ના છેદમાં cos સ્ક્વેર x dx થઈ જશે આ રીતના। ચાલો હવે 1 ના છેદમાં cos સ્ક્વેર x એટલે શું થાય? sec સ્ક્વેર x થશે, તો sec સ્ક્વેર x dx। ચાલો ભાઈ, આ બેઠે બેઠે સૂત્ર આવ્યું કેનું હોય ભાઈ? આ તો sec સ્ક્વેર x tan x નું હોય। तो चलो डायरेक्ट लखी नाखीए आपणे के tan x प्लस c, बराबर? तो आ तमारो फाइनल आंसर आवशे।
એટલે ખાસ કરીને પહેલે તમારે દાખલાને જોવાનો છે, ડાયરેક્ટ સંકલન કરવા બેસતા નહીં. પહેલે જોવાનું નીચે જો પ્લસ કે માઇનસ તમને આમાં જો આપેલું હોય તો તમારે શું કરવાનું, પ્લસ કે માઇનસ આપેલું હોય તો આપણે ઉપર વિચારવાનું રહીએ કે ભાઈ કયું સૂત્ર લગાડશી, બરાબર. અને જો ડાયરેક્ટ આપેલું હોય ગુણાકારમાં અથવા ભાગાકારમાં ડાયરેક્ટ હોય તો સેપરેટ આપીને ટ્રાય કરવાનું, જેટલું કટ થાય એને આપણે કટ કરી દેવાનું. કારણ કે જેટલું તમે કટ કરી નાખશો ને એટલો તમારો દાખલો છે ને એ તમને ઇઝી લાગશે, બરાબર. દાખલો તમારા જે સાઇઝ છે દાખલાની નાની બની જશે અને તમને ગણવામાં વધારે ઇઝી પડશે. રેડી? એટલે ખાસ કરીને કટ થતા હોય તો તમારે કટ કરી દેવાનું. અને આ દાખલો જો બેઠે બેઠું સૂત્ર જ છે, બરાબર. આમાં કાંઈ તમારે વિચારવા જેવું છે નહીં, બેઠે બેઠું સૂત્ર જ મૂકેલું છે. ઘણા બધા છે નહીં તો ડાયરેક્ટ આપણે કેમ આગળ વાત કરી સેપરેટ દેવા માંડે, બરાબર, તો પછી ભેગું થાય નહીં, બરાબર. પછી ટૂંકમાં થઈ જાય પણ તમારો સમ જે કેવો થઈ જાય, લાંબો થાય. એટલે એના કરતાં ડાયરેક્ટ જો સૂત્ર મગજમાં હોય તો ડાયરેક્ટ તમને સમ થઈ જાય. રેડી? ચાલો હવે આપણે વાત કરીએ 19મા સમની. 19મો સમ છે ને એ થોડોક 17, 18 કરતાં કેવો છે, થોડોક હાર્ડ છે. એમાં થોડુંક તમારે વિચારવું પડે, બરાબર. કઈ રીતના વિચારવું પડે, જો ઉપર તો કંઈ છે જ નહીં, બરાબર. એટલે બે પોસિબિલિટી થાય તમારે જો કરવી હોય તો. એક, તમે 1ની જગ્યાએ sin² પ્લસ cos² આપી દો તો પણ થઈ જાય. અને બીજું, ઉપર અને નીચે તમે કોસ વડે ભાગાકાર અને ગુણાકાર કરી નાખો અને પછી એને ટેનમાં કન્વર્ટ કરી સેકમાં કન્વર્ટ કરો તો પણ થઈ જાય, બરાબર. તો આપણે પહેલી પોસિબિલિટી ચેક કરવી છે કે કઈ રીતના આન્સર આવશે. ચાલો પહેલે આપણે પહેલી પોસિબિલિટી છે એ ચેક કરી લઈએ, બરાબર. ચાલો જો 1ની જગ્યાએ શું મૂકી દઈએ, sin² પ્લસ cos² તો આ રીતના થઈ જશે. I બરાબર ઇન્ટિગ્રેશન 1ની જગ્યાએ sin² પ્લસ cos² છેદમાં sin x cos³ x. રેડી? ક્લિયર? મેં તમને હમણાં જ વાત કરી કે જ્યારે નીચે શું હોય, ગુણાકારમાં હોય, પ્લસ કે માઇનસ ન હોય તો તમે સેપરેટ આપી શકો છો. ચાલો હવે આને સેપરેટ આપો તો આ રીતના બનશે ભાઈ. સેપરેટ આપો તો અહીંયા છે આપણી પાસે sin² x અને અહીંયા છેદમાં આવશે આપણી પાસે sin x cos³ x પ્લસ અહીંયા આવશે આપણી પાસે cos² x છેદમાં sin x cos³ x dx આવશે આ રીતના. ક્લિયર? ચાલો હવે કટ કરાવો છે શું થશે ભાઈ, એક વખત જો sin² છે ને અહીંયા sin છે તો એક વખત sin કટ તો પાછું શું વધ્યું તમારી પાસે, અહીંયા વધ્યું sin x અને અહીંયા છેદમાં વધ્યું તમારી પાસે એક વખત cos x ઇન્ટુ cos² x વધશે આ રીતના. પ્લસ આમાં એક વખત cos² અને cos³ છે તો બે વખત cos કટ થઈ ગયો તો અહીંયા કાંઈ ન વધે તો એક કહેવાય અને અહીંયા વધશે તમારી પાસે sin x ઇન્ટુ cos x. ક્લિયર? આ રીતના વધશે, બરાબર. આવી ગયું આટલું. ચાલો હવે કટ કરાવો. હાલો ભાઈ કટ થાય છે, હવે નથી થતું તો એનો મતલબ હવે જો સાઇનના છેદમાં cos એટલે શું થઈ જાય, 10 થઈ જાય. એટલે અહીં મૂકી દો ઇન્ટિગ્રેશનમાં 10x અને 1ના છેદમાં cos x² એટલે sec² x. બરાબર આવી ગયું. જો આ વિધેય આવી ગયું આ બાજુમાં વિકલન એટલે આનો ડાયરેક્ટ આપણે સંકલન મળી જશે 10² x બાય 2. રેડી? હવે આપણે આનું જુઓ 1ના છેદમાં sin ઇન્ટુ 1ના છેદમાં cos એટલે આવું થશે ભાઈ, આવું નહીં થાય કારણ કે એ આપણે cos છે ને એક વધારાનો જશે, બરાબર. તો હજી એક કામ થાય, આ જે આપણે ઉપર મૂક્યું છે ને sin² x વત્તા cos² x એ આપણે પાછું મૂકીને ટ્રાય કરી. શું મૂકીને ટ્રાય કરીએ આપણે, sin² x વત્તા cos² x એ આપણે પાછું મૂકીને ટ્રાય કરીએ તો પાછું એક સ્પ્લિટ થઈ જાય અને આપણે આન્સર છે એ મળી જાય, બરાબર. તો પહેલે એક કામ કરીએ, અહીંયા 1ની જગ્યાએ મૂકી દઈએ આપણે. શું મૂકી દઈએ ભાઈ, sin² x પ્લસ cos² x છેદમાં sin x cos x dx થશે આ રીતના. ક્લિયર આટલું? ચાલો હવે આનું છે ને હું સંકલન કરી નાખું છું અને આને આપણે સાઈડમાં લઈ લઈએ, બરાબર. એટલે આપણે વધારે સમ કરવો નહીં. આનું સંકલન શું થશે ભાઈ, આનું સંકલન હું અત્યારે મૂકી જ દઉં છું. શું આવશે ભાઈ, જો અહીંયા ઘાત 1 છે અને બાજુમાં વિકલન છે એટલે વિધેય બાજુમાં વિકલન હતો, ઘાત વધે ને વધેલી ઘાત છેદમાં, તો આનો આપણે આન્સર આવી જશે 10² x છેદમાં 2. રેડી? આને હવે આપણે સાઈડમાં મૂકી દઈએ, બરાબર. આ છેલ્લે સુધી આપણે લેવાનો જ થશે. હવે આપણે આનું સંકલન કરવું છે તો આમાં પહેલે પાછું સેપરેટ આપી દઈએ તો આ રીતના આવશે પ્લસ કરીને સંકલનમાં આના છેદમાં આપશો, બરાબર. એટલે એક વખત sin કટ અને એક વખત સાઇનના છેદમાં cos એટલે 10x. ક્લિયર? અને આને આપશો અહીંયા છેદમાં તો એક વખત cos કટ અને એક છે cosના છેદમાં sin એટલે શું આવશે ભાઈ, cot x આવી જશે. ક્લિયર? આટલું તમને હિન્ટ મળી ગઈ કે ન મળી ગઈ? આનો આન્સર તમારે છેલ્લે સુધી લંબાવવાનો છે, બરાબર. આ ટૂંકમાં બેઠું જવાનું છે 10x અને cot x એનું ડાયરેક્ટ તમારે સંકલન છે ને એ લખવાનું છે, બરાબર.
ખાસ કરીને જો એનો હું આન્સર લખતો નથી, બરાબર, આપણે અહીંયા થોડીક સ્પેસ નથી એટલા માટે, અને પ્લસમાં કે આનો આન્સર છે એ તમને આવડવો જ જોઈએ, કારણ કે આ બેઠે બેઠા સૂત્રનો જ આન્સર છે, બરાબર. જેવી રીતના સાઇનનું કોસ થાય, બરાબર, અને કોસનું સાઇન થાય છે, એ જ રીતના ટેનનું અને કોટનું છે એ તમને આવડવું જોઈએ, બરાબર. એ તમારા સૂત્રોનું છે, આ બેનો આન્સર છે એ કોમેન્ટ કરવાનો છે. એટલે કે આ વિડીયોમાં તમારે આ બેનો આન્સર અને આનો આન્સર છે એ તમારે કોમેન્ટ કરવાનો છે, બરાબર. એ કોમેન્ટ કરવાનું રીઝન એ જ છે કે તમને સૂત્ર આવડે છે કે નહીં એ ખબર પડે, કારણ કે બેઠે બેઠા આના આન્સર છે, બરાબર. સાવ સિમ્પલ જ આન્સર છે, એટલા માટે તમારે એને શું કરવાનું છે, કોમેન્ટ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો ખબર પડી કે કઈ ટાઈપના સમ આવે છે. એક તો પહેલે તો આવે છે, એક તો નીચે જોવાનું ખાસ તમારે, પ્લસ છે કે માઇનસ, જો ગુણાકારમાં હોય તો ડાયરેક્ટ સેપરેટ આપી દેવાનું, એટલે સમ તમારો ઇઝી થઈ જાય, કટ થઈ જાય. એટલે પછી બીજા આ ટાઈપના સમ આવે છે, એમાં શું કરવાનું છે તમારે, જો બેઠે બેઠું સૂત્ર જ મૂકેલું હોય, બરાબર, તો જો તમારી એલર્ટનેસ હોય તો સૂત્ર બેઠે બેઠું મૂકી દો તો ડાયરેક્ટ તમને આન્સર આવી જશે, બરાબર. અને ત્રીજા આ ટાઈપના સમ હોય કે ડાયરેક્ટ તમે આન્સર લઈ શકતા ન હો તો 1 ની જગ્યાએ તમે સાઇન અને કોસ મૂકી અને પછી આ રીતના તમે કરી શકો છો, બરાબર. અને હજી મેં તમને એમાં બીજી મેથડ કીધી હતી, એમાં તમારે શું કરવાનું હોય, ખાલી તમને હિન્ટ આપી દઉં, તમે જાતે ગણીને ટ્રાય કરજો. એમાં તમારે શું કરવાનું છે, કોસ વડે ભાગવાનું છે ને કોસ વડે ગુણવાનું છે, બરાબર. એટલે જો અહીંયા અત્યારે સાઈડમાં તમને લખી દઉં છું એટલે તમને આઈડિયા આવે. 1 છેદમાં કોસ વડે ભાગાવો અહીંયા અને કોસ વડે ગુણાવો. અહીંયા કોસ વડે ભગાવો તો સાઈનના છેદમાં કોસ એટલે અહીંયા 10 થઈ જશે તમારે, અને આને કોસ વડે ગુણાવો તો કોસની કેટલી થઈ જશે ભાઈ, 4 ઘાત. કેટલી થઈ જશે ભાઈ, 4 ઘાત dx થઈ જશે. હવે જો 1 છેદમાં કોસ એટલે sec થાય કે ન થાય, તો આ રીતના બનશે 1 છેદમાં 10x અને 1 છેદમાં કોસ એટલે sec, એટલે sec ની 4 ઘાત થઈ જશે અહીંયા, બરાબર. હવે યાદ આવી ગયો આપણો ગયો લેક્ચર હતો એમાં, બરાબર. એમાં આપણે આ ટાઈપનો સમ આપ્યો તો એમાં શું કર્યું હતું ભાઈ, 10 નું વિકલન શું થાય, sec સ્ક્વેર x થાય, તો ઉપર તમે sec સ્ક્વેર x એનો સ્ક્વેર મૂકી દો, એક dx ભેગો જવા દો, ને x સ્ક્વેર છે અહીંયા 1 + 10 સ્ક્વેર કરી નાખો, એટલે તમને એમાં ફાઇનલ આન્સર છે એ મળી જશે. ક્લિયર મિત્રો, ખબર પડી ગઈ. હજી પણ જો તમને આમાં કાંઈ ડાઉટ હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને ખાસ કરીને આના બેના આન્સર છે એ પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણું જે સંકલનનું ચેપ્ટર છે આમ ને આમ ચાલતું રહેવાનું છે. નવો વિડીયો આવે એની નોટિફિકેશન મેળવવા માટે તમારે સબસ્ક્રાઈબ કરવું જરૂરી છે. તો આવજો વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.